હેલો ફ્રેન્ડ્સ, હું હિરલ ચોકસી ગુજરાતી રસોડામાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ગુજરાતીના ઘરમાં બનતી એકદમ કોમન રેસીપી છે તે બનાવવાના છે બટાકાનું રસાવાળું શાક। તો પહેલાં તો આપણે એ જોઈ લઈએ કે આપણે આ શાક બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે। એમાં મેં બે મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે, કોથમીર, આદુ, મરચાં, લીમડાના પાન, ટામેટાં, રૂટીન મસાલા અને ખડા મસાલા છે। એમાં તેલ અને પાણી બી જોઈશે। બટાકાનું ગુજરાતી રસાવાળું શાક બનાવવા માટે આપણે સૌ પ્રથમ ગેસ ચાલુ કરી અને એમાં 2 ટેબલસ્પૂન જેટલું ઓઇલ ઉમેરીશું। ઓઇલ થવા આવે એટલે આપણે એમાં 1/2 ટીસ્પૂન જેટલી રાઈ લઈશું અને રાઈ થોડીક તતળે એટલે પછી એમાં રાઈ થઈ ગઈ છે। હવે એમાં આપણે એક અડધો નંગ તજ, એક તમાલપત્ર લઈએ છીએ અડધું કરીને, એક સૂકું લાલ મરચું અને 1 થી 2 લવિંગ લઈ અને એને થોડુંક હલાવી લઈશું, મિક્સ કરી દઈશું। પછી એમાં 5 થી 6 મીઠા લીમડાના પાન, ચપટી હિંગ, 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું મરચું નાખી મિક્સ કરી અને બટાકાને સમારી અને કટ કરેલા છે, 2 મીડિયમ સાઇઝના બટાકા છે એ અંદર નાખી દઈશું અને બરાબર હલાવી દઈશું। પછી એમાં સ્વાદ મુજબ મીઠું નાખી હલાવી અને અડધો કપ પાણી નાખી દઈશું અને હલાવી દઈશું। પછી ઢાંકણ બંધ કરી અને 3 થી 4 વિસલ થાય ત્યાં સુધી એને સીટી મારવાની છે। બટાકામાં સીટીઓ 4 વાગી ગઈ છે। હવે આપણે બીજા એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ અને તેલ થોડું ગરમ થાય એટલે પછી એમાં 1/4 ટીસ્પૂન રાઈ અને રાઈ થઈ જાય એટલે એમાં 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખી દેવાનું છે, જોડે થોડીક હિંગ, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1/2 ટીસ્પૂન જેટલું લાલ મરચું નાખી દેવાનું છે અને 1 ટામેટું મેં ઝીણું સમારી લીધું છે તે નાખી દેવાનું છે અને સરસ હલાવી દેવાનું છે। જોડે આપણે લીલા મરચાં, 1 લીલું મરચું સમારેલું છે તે નાખી દઈશું અને સરસ હલાવી દઈશું। હલાવી અને આપણે 2 ટેબલસ્પૂન જેટલું પાણી નાખી દઈશું અને બટાકા ચડી જાય ત્યાં સુધી ધીમા તાપે ઢાંકી અને એને થવા દઈશું। 2 મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈશું ટામેટાં ચડી ગયા છે, ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે। અને શાકમાં જે તેલ હતું એ સરસ છૂટું પડી ગયું છે। હવે આમાં 1 ઇંચ આદુનો ટુકડો છે
અને ફ્રેશલી ગ્રેટ કરી અને અંદર નાખીશું, જેથી એનો સ્વાદ બહુ સરસ આવશે. ટામેટા સરસ ચડી ગયા છે. હવે એમાં જે આપણે બટાકાને બાફેલા હતા, બટાકાનું શાક પહેલાં જે વઘારેલું હતું તે અંદર એડ કરી દઈશું. અને સરસ હલાવી દઈશું. અંદર 1 ટીસ્પૂન જેટલો હું ગોળ નાખું છું. જો તમે ગોળ ના ખાતા હોય તો તમે શુગર બી નાખી શકો છો. અને જોડે 1 ટીસ્પૂન જેટલું ધનિયા પાવડર અને ½ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. અને સરસ મિક્સ કરી દઈશું. એક હાફ લીંબુ છે એને નીચોવી દઈશું. અને બધું જ સરસ મિક્સ કરી દઈશું. એકદમ ધીમા તાપે એને 2 મિનિટ થવા દઈશું ઢાંકીને. જુઓ ફ્રેન્ડ્સ, જોયું ને તમે, જ્યારે બી ગુજરાતીનું શાક બનાવો ત્યારે બટાકા અને ટામેટાં ક્યારેય મિક્સ નહીં કરવાના. પહેલાં બટાકા વઘારી દેવાના, પછી ટામેટાં વઘારી અને એનો અલગથી તડકો નાખશો તો એનો રસો બી સરસ જાડો થશે અને એની ફ્લેવર બી બહુ જ સરસ આવશે. તો આ એક નાની ટ્રીક તમારે ધ્યાનમાં રાખવાની છે. 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈએ. બટાકાનો રસો બહુ જ સરસ થઈ ગયો છે અને જે ગોળ નાખ્યો હતો એ પણ બી સરસ ઓગળી ગયો છે. ઉપરથી થોડીક કોથમીર નાખી દઈશું. અને સરસ મિક્સ કરી દઈશું. આપણું બટાકાનું શાક તૈયાર છે. ગેસ બંધ કરી અને સર્વિંગ બાઉલમાં લઈ અને આપણે સર્વ કરીશું. શાક સરસ થઈ ગયું છે. આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. ઉપરથી થોડી ફ્રેશ કોથમીર નાખીશું. તો ફ્રેન્ડ્સ, મારું બનાવેલું ગુજરાતી બટાકાનું શાક તો તૈયાર છે. આ શાક તમારે ઘરે બનાવવાનું છે અને ચોક્કસથી ગુજરાતી રસોડું જે આપણી ચેનલ છે એમાં કમેન્ટ કરવાની છે કે તમે ઘરે બનાવ્યું એ શાક કેવું બન્યું છે. અને તમને જો આ પસંદ પડ્યું હોય તો ગુજરાતી રસોડાની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ સાથે જ બીજી રેસીપી જોડે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી હું હિરલ ચોકસી આપની રજા લઉં છું. બાય બાય.